જો બગા ચેપ્ટર 10 ના MCQ માં પહેલો ક્વેશ્ચન આપણે જોઈએ વ્યતિકરણના પ્રયોગમાં 700 નેનોમીટર તરંગ લંબાઈ વાળા પ્રકાશની જે બિંદુએ ત્રીજા ક્રમની પ્રકાશિત શલાકા મળે છે તે જ બિંદુએ પાંચમી પ્રકાશિત શલાકા મેળવવા માટે પ્રકાશની તરંગ લંબાઈ કેટલી રાખવી પડશે તો પ્રકાશની તરંગ લંબાઈ માટેનો ફોર્મ્યુલા જોઈએ આપણે કે પ્રકાશિત શલાકા માટેનો ફોર્મ્યુલા શું હતું પ્રકાશિત શલાકા માટેનો ફોર્મ્યુલા सो एना माटेनो पहेलो फॉर्म्यूला आपणे एक्स एन इक्वल्स टू एन लेम्बडा डी बाय डी आ फॉर्म्यूला हतो आपणी जोडे एनमी प्रकाशित शलाका माटे एनमी प्रकाशित माटे चलो आनी अंदर थी आपणने अहींया बे वस्तु चेन्ज थाय छे एवुं कहे छे कई कई वस्तु तो पहली एक बार तरंग लंबाई आपेली छे 700 नैनोमीटर अने त्रीजा क्रमनी प्रकाशित शलाका मळे छे तो एज बिंदुए एटले के त्रीजा क्रमनी जे जग्याए मळे छे एज जग्याए एटले के जो अहींयाथी आपणे वात करीए एक आ एक मध्यस्थ सेंट्रल प्रकाशित आपणे लई लईए पहली प्रकाशित बीजी प्रकाशित अने त्रीजी प्रकाशित एटले के आ एक बिंदु आपणो फाइनल करी दीधो आपणे आ बिंदु ए बिंदुए बीजो एक प्रकाश लईए एटले के जे प्रकाश छे एनो कलर चेन्ज करीए अने तरंग लंबाई चेन्ज करीए तो आ जे पहेलो जे प्रकाश हतो एनी त्रीजी प्रकाशित मळे छे अने बीजो जे तरंग लंबाई जुदी लईए एनी पांचमी प्रकाशित मळे छे आनी एक्स फाइव मळे छे ने आनी एक्स थ्री मळे छे पण एक्स थ्री अने एक्स फाइव नो जे मध्य बिंदु छे तेनाथी अंतर तो केवुं थवानुं एक सरखुं थवानुं छे तो आपणे फॉर्म्यूला अहीं लखी सके एक्स थ्री इज इक्वल्स टू एक्स फाइव एक्स थ्री माटे फॉर्म्यूला शू रहेशे एन नी जगह थ्री लखी दईशुं आपणे तो रहेशे थ्री लेम्बडा वन कैपिटल डी डिवाइडेड बाय स्मोल डी अने पांचमा माटे रहेशे पांच लेम्बडा टू कैपिटल डी डिवाइडेड बाय स्मोल डी तो अल्टिमेटली ज्यारे भी प्रकाशित शलाकाओ वाली कंडीशन आवे तो तमे एक डायरेक्ट फॉर्म्यूला यूज कर सको एन वन लेम्बडा वन इक्वल्स टू एन टू लेम्बडा टू कई रीते तो जोईए चलो डी अने डी बने साइड थी कट थी जशे तो थ्री लेम्बडा वन इक्वल्स टू फाइव लेम्बडा टू आटली कंडीशन बाकी रही जो आपणे लेम्बडा टू फाइंड आउट करवू छे अहींया तरंग लंबाई जे छे ए बीजाने फाइंड आउट करवी छे तो लेम्बडा टू बराबर थ्री लेम्बडा वन डिवाइडेड बाय फाइव थ्री आपणे लखी दईए लेम्बडा वन केटलो आपेलो छे 700 नैनोमीटर डिवाइडेड बाय फाइव ओके सो डिवाइडेशन करीने आपणे सिम्प्लिफिकेशन आपीशुं तो केटलुं रहेशे 420 नैनोमीटर मळशे ओके जो आ जे सिम्प्लिफिकेशन मैं तमने आपीने बतायुं ए आखा न्यूमेरिकल टाइप आपीने बतायुं जो डायरेक्ट एमसीक्यू में पूछाय ने तमने आ फॉर्म्यूला याद होय आटली वस्तु एन वन लेम्बडा वन इक्वल्स टू एन टू लेम्बडा टू चाहे ए प्रकाशित माटे होय के अप्रकाशित माटे डायरेक्ट फॉर्म्यूला एप्लाय करो आपणे आंसर मळी जशे त्यारबाद आपणे सेकंड क्वेश्चन में जईए यंगना बे स्लिटना प्रयोग में बे स्लिट वच्चेनुं अंतर बे स्लिट वच्चेनुं अंतर 0.28 मिलीमीटर छे तो ज्यारे भी स्लिटनो प्रयोग आवतो हतो तो आ रीतनुं हतुं અને વચ્ચે અહીંયાથી આપણે એક સ્લિટ અહીંયા રાખી દઈએ આ પહેલી સ્લિટ છે આ બીજી સ્લિટ છે બંને વચ્ચેનું અંતર હોય એને સ્મોલ ડી વડે આપણે દર્શાવતા હતા તો અહીંયા આપણે સ્મોલ ડી લખી દઈએ છીએ સ્મોલ ડીની જગ્યાએ છે 0.28 મિલીમીટર તથા પડદા વચ્ચેનું અંતર પડદા વચ્ચેનું અંતર એટલે કે સામે એક આપણે પડદો ગોઠવતા હતા યંગના પ્રયોગની ગોઠવણીમાં તો આ જે ડિસ્ટન્સ છે આખું એને આપણે કહીએ છીએ કેપિટલ ડી એટલે કે સ્લિટ અને પડદા વચ્ચેનું અંતર સો કેપિટલ ડી ઇઝ ઇક્વલ્સ ટુ 1.4 મીટર થઈ ગયું જો મધ્યસ્થ પ્રકાશિત શલાકા અને ત્રીજી પ્રકાશિત શલાકા વચ્ચેનું અંતર અહીંયા જે મળે છે એને આપણે કહીશું મધ્યસ્થ प्रकाशित शलाका त्रीजी प्रकाशित शलाका तो जो आपणे सीम्पल बनाई दे धारो कि मध्यस्थ प्रकाशित छे प्रथम प्रकाशित द्वितीय प्रकाशित अने त्रीजी प्रकाशित तो अहींया आटलुं अंतर आपणे शोधवानुं छे
एक्स थ्री आपणे शोधवो छे। प्रकाशित शाला सॉरी ए अंतर पण आपेलू छे, केटलू आपेलू छे 0.9 सेंटीमीटर आपेलू छे, तो आपणे लखी दईए एक्स थ्री बराबर 0.9 सेंटीमीटर। तो जे प्रकाश वापरेलो हतो एनी तरंग लंबाई केटली हशे? तो अगेन सेम फॉर्म्यूला बका, अगर आपणे जे यूज करेलू हतो एज फॉर्म्यूला आवशे। कई फॉर्म्यूला छे? एक्स एन इक्वल्स टू एन लेम्बडा डी डिवाइडेड बाय स्मॉल डी। त्रीजी प्रकाशित माटेनी वात छे, तो एक्स थ्री बराबर 3 लेम्बडा कैपिटल डी डिवाइडेड बाय स्मॉल डी। चलो आपणे लेम्बडा ने करता बनाई दीए, केम के एनी वेल्यू आपणे शोधवानी छे। सो लेम्बडा इज इक्वल्स टू डी इंटू एक्स थ्री डिवाइडेड बाय डी इंटू एक्स थ्री डिवाइडेड बाय 3 इंटू कैपिटल डी। चलो बधी वेल्यू आपणे मूकी दीए अंदर, केटलो आवशे? लेम्बडा इज इक्वल्स टू लेम्बडा इज इक्वल्स टू स्मॉल डी ની વેલ્યુ છે આપણે જોરે 0.28 મિલીમીટર। તો બધાને આપણે સેન્ટીમીટરમાં કન્વર્ટ કરી દઈએ, તો 0.28 ગુણ્યા 10^-1 સેન્ટીમીટર થઈ ગયું। પછી એક્સ થ્રી, એક્સ થ્રી ની વેલ્યુ આપેલી છે 0.9 સેન્ટીમીટર। ત્યારબાદ 3 ઇન્ટુ કેપિટલ ડી 1.4 ઇન્ટુ મીટર છે, તો 10^2 થશે। આ બધાનું સિમ્પ્લિફિકેશન આપીશું આપણે, તો પહેલાં તો ઘાતનું સિમ્પ્લિફિકેશન આપી દઈએ। જો અહીંયા 3 × 9 કરી દઈએ તો છેદમાં 10 આવી જશે, અહીંયા આપણે 0.1.4 છે ઉપર આપણે કરીશું તો 14 × 28 થશે, તો 0.2 આવશે। અને મલ્ટિપ્લિકેશન ડિવાઇડેશન કરીને સિમ્પ્લિફિકેશન જોઈશું તો આપણને મળશે 3 × 6 એટલે કે 6000 એંગસ્ટ્રોમ મળશે આપણો આન્સર। એક જ ફોર્મ્યુલા હતું, બે રીતે આપણે વિચાર્યું। પહેલાં એમસીક્યુમાં હતું કે ત્રીજા ક્રમની પ્રકાશિત બીજા કોઈ પ્રકાશ હોય એનો કયા નંબર સાથે મેચ થાય છે એ આપણે શોધ્યું। બીજામાં શું કર્યું? સિમ્પલ કન્ડિશન, અહીંયા જુઓ ચાર જ વસ્તુ આપેલી છે આપણને। કઈ કઈ? તો એક્સ એન, એન તો આપણે ગણાશે નહીં, લેમ્બડા કેપિટલ ડી અને સ્મોલ ડી, આ ચારમાંથી જે વસ્તુ શોધવાની હોય એને સૂત્રનો કર્તા બનાવવાનો, બાકી બધી વસ્તુ સામે મોકલવાની, એટલે આસાનીથી આન્સર આપણને મળી જશે। ચલો હવે આગળનો ક્વેશ્ચન જોઈએ આપણે। જો આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, 500 નેનોમીટર તરંગ લંબાઈ વાળા પ્રકાશ દ્વારા 0.50 મિલીમીટર પહોળાઈની સ્લિટ દ્વારા મળતા ફ્રોનહોફર વિવર્તનમાં પ્રથમ ક્રમના મહત્તમનો વિવર્તન કેટલો હશે? પ્રથમ ક્રમનું જે મહત્તમ મળે છે એના માટેની કન્ડિશન આપણે શોધવાની છે, વિવર્તન એટલે કે ખૂણો શોધવાનો છે। તો ખૂણા માટેની કન્ડિશન આપણે જોઈએ, તો અધિકતમની વાત છે અહીંયા, પ્રથમ ક્રમના મહત્તમ, મહત્તમ એટલે કે અધિકતમ માટેની વાત છે। તો સિમ્પલ વસ્તુ છે, જુઓ એનમાં ક્રમના અધિકતમ માટે, અધિકતમ માટેનું ફોર્મ્યુલા શું હતું? તો અધિકતમ માટેનું ફોર્મ્યુલા જોઈએ, ડી સાઇન થીટા એન ઇઝ ઇક્વલ્સ ટુ 2n + 1 લેમ્બડા બાય 2। અને ન્યૂનતમ માટેનું ફોર્મ્યુલા શું હતું? ડી સાઇન થીટા એન ઇક્વલ્સ ટુ એન લેમ્બડા। જો આ એમસીક્યુમાં ન્યૂનતમની કોઈ જરૂર નથી બગા, પણ ખાલી સાથે સાથે તમને બતાવું છું કે કઈ રીતે કન્ડિશન એપ્લાય થાય છે। ડી સાઇન થીટા એન ઇઝ ઇક્વલ્સ ટુ 2n + 1 લેમ્બડા બાય 2 એ નોર્મલ ફોર્મ્યુલા હતું આપણું અધિકતમ માટેનું, પરંતુ આપણે અહીંયા પ્રથમ ક્રમ માટેની વાત કરવી છે। આપણે અહીંયા વાત કરવી છે કયા ક્રમનું કીધેલું છે? પ્રથમ ક્રમના અધિકતમ માટે। સો અહીંયા એન બરાબર 1 મૂકી દઈએ, એન બરાબર 1 મૂકી દઈએ તો ફોર્મ્યુલા આપણું કેટલું થશે? સાઇન થીટા 1 ઇક્વલ્સ ટુ એનની જગ્યાએ 1 મૂકીશું તો 2 × 2 = 3 લેમ્બડા બાય 2 અને ડી જોડે આવી જશે, સ્મોલ ડી છે ને એને આપણે સામે મોકલી દીધું।
सो साइन थीटा वन इज इक्वल्स टू थ्री लेमडा डिवाइडेड बाय टू डी, थ्री लेमडा डिवाइडेड बाय टू डी। तो वेल्यू मूकी अपने थ्री लेमडा एट्ले तरंग लंबाई आपेली है अपने 500 नैनोमीटर, एनु अपने मीटर में कन्वर्ट कर दी है 10⁻⁹ छेद में बे 500 मिलीमीटर पहराई ने स्लीट द्वारा 500 मिलीमीटर एट्ले स्मोल डी कहवा से। सो 500 मिलीमीटर नो मीटर थे 10⁻³⁵3 500 500 तो कट थी जैसे 3/2 रहें बराबर है। सो आंसर कितना आवशे भाई अँ सीम्प्लिफिकेशन करी तो 3/2 એટલે કે 1.5 ઇન્ટુ -3 જશે તો -6 વધશે 10⁻⁶। અહીંયા જુઓ ક્વેશ્ચનમાં સાઇન થીટા વન આપણે કરેલું છે। હવે જે પહોળાઈની વાત આપણે કરવાની છે, પહોળાઈની વેલ્યુ હું તમને બતાવું કે પ્રથમ ક્રમના જે મહત્તમ છે એનું પહોળાઈનો વિસ્તાર કેટલો હશે। तो जुओ थोड़ू डायग्राम पर वधारे तमने ख्याल आवशे। आपणे एक स्लीट अहींया बनाई दईए, आ रीतनी स्लीटनी सामे आपणे एक स्क्रीन राखी दईए महत्तम अने न्यूनतम। तो जे सेंटर वालो हशे एकदम मेक्सिमम हशे, एना पछीनुं थोड़ू नानुं हशे, एना पछीनुं वधारे नानुं, आज रीते पेटर्न उपरनी तरफ पण आपणे मळवानी छे। तो अहींयाथी स्ट्रेट जईए अने एक तरफनी आपणे वात करीए अहींया, तो आ एंगल ने अपने थीटा वन कहीशू अने नीचेनो जे एंगल होय छे एने अपने कहवा से बीजो थीटा वन। सो कुल पहोराई शोधवी होय अपने, कुल पहोराई शोधवी होय तो ए केटली थशे बगा 2θ1 थशे। तो कुल पहोराई अपने शोधीए तो कुल पहोराई केटली थशे 2θ1। तो जोईए अपने अहीं साइन थीटा वन नियर बाय थीटा वन अपने लई सकी अने 2θ1 इक्वल्स टू 2 × 1.5 × 10⁻⁶। मिलीमीटर नो मीटर में अपने कन्वर्ट करी पावर -6 तो कोई नहीं छे ज नहीं ने। तो जो सीम्प्लिफिकेशन में आप एक बार जो लीए यूनिट कन्वर्जेशन में 500 नैनोमीटर है तो 500 × 10⁻⁹ ओके स्लीटनी पहोराई 0.50 सीट अपने 500 लखेली है ना। जो अँ आप मिस्टेक वगैरह थी है तो हूँ एक बार तमने फरी बताई दू कंडीशन करेक्शन कर। अँजे कंडीशन थी 500 मैं डायरेक्ट लखेलू, 500 ने जगह अपने शू लखवानो हतो 0.50 लखवानो हतो। तो 0.50 ने पण 500 करवु होय तो ऊपर केटला वडे गुणाकार करवो पड़से। धारो के 500 अपने लखी दईए तो ऊपरनी बाजू केटलुं थई जशे 10⁻³ थई जशे। तो अहींया अल्टिमेटली पावर केटली आवी जशे -3 आवशे। अने हजी सीम्प्लिफिकेशन आपणे अहींया करीए पावरमांथी कैंसल आउट करीने, सो -3 सो आंसर आवशे 1.5 × 2 तो 3 × 10⁻³ रेडियन। आ आपणो करेक्ट आंसर थई गयो, एटले के क्वेश्चन माटेनो करेक्ट आंसर आवशे डी। जो नेक्स्ट क्वेश्चन, व्यतिकरणना यंगना बे स्लीटना प्रयोगनी गोठवणीमां हवामांथी पाणीमां लई जता तेनी सलाकानी पहोराई में शू फेरफार थशे, सलाकानी पहोराई में शू फेरफार थशे। तो जो सलाकानी सलाकानी पहोराई जे होय छे एटले के 2x⁻ आपणे कहीए छीए, जेने आपणे कही सलाकानी पहोराई ए सेना ऊपर आधार राखे छे। तो लेमडा बाय डी आंसर होय छे, तो लेमडा ऊपर आधार राखे छे। केम आपणे लेमडा ज लख्यू डी ना लख्यू, केम के एनी पहोराई जे छे एवुं कहे छे आपणने के आखे आखी ए गोठवणीने हवामांथी पाणीमां लई जवानुं छे। तो ज्यारे प्रकाशनुं किरण हवामांथी पाणीमां जाय
હવામાંથી પાણીમાં જાય ત્યારે આવૃત્તિ એફ હોય એ અચર રહે છે. આવૃત્તિ એફ અચર રહે છે જ્યારે લેમ્બડા તરંગ લંબાઈ જે છે એ બદલાશે. લેમ્બડા છે એ બદલાશે અને હવામાંથી પાતળા માધ્યમમાં જાય એટલે કે પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં જાય તો લેમ્બડા જે છે એ ઘટે છે. લેમ્બડા ઘટે છે. લેમ્બડા ઓછો થશે તો જો અહીંયા લેમ્બડા જે છે એ ઓછો થશે તો સલાકાની પહોળાઈ પણ કેવી થવાની છે? ઓછી થવાની છે. તો અહીંયા લખી દઈશું અહીં હવામાંથી પાણીમાં જતા તરંગ લંબાઈ માં ઘટાડો થાય છે તેથી સલાકાની પહોળાઈ ઘટે છે. તો આન્સર આવશે આપણો બી, સલાકાની પહોળાઈમાં ઘટાડો થશે. બોલો અહીંયા સુધી કોઈ કન્ફ્યુઝન કોઈને બગા? ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે બગા એના કરતાં ભાઈ, આ થોડો ડિફરન્ટ છે આગળના બધા ક્વેશ્ચન કરતાં. જો યંગના બે સ્લિટના પ્રયોગમાં પડદા પરના કોઈ બિંદુ પી પરની તીવ્રતા વ્યતિકરણમાં મળતી મહત્તમ તીવ્રતા કરતાં અડધી છે. તો સૌથી પહેલાં આપણે તીવ્રતાનું એક સૂત્ર યાદ રાખવું પડશે. તીવ્રતાનું સૂત્ર છે આઈ બરાબર આઈ ઝીરો કોસ સ્ક્વેર કે આર વન માઇનસ આર ટુ. એક ન્યુમરિકલમાં પણ મેં તમને બતાવેલું આ જ ફોર્મ્યુલા ડિવાઇડેડ બાય ટુ. આ ફોર્મ્યુલા મતલબ કે વ્યતિકરણની વાતમાં જેમ તીવ્રતામાં ફેરફાર કઈ રીતે થાય છે તરંગ લંબાઈ અને સ્લિટના અંતર વડે, તો એનો ફોર્મ્યુલા આપણે આ છે. આની અંદર બધી વેલ્યુ આપણે પુટ ડાઉન કરીશું જે કીધેલું છે, એના બેઝ પર સિમ્પ્લિફિકેશન કરીશું તો આન્સર કમ્પ્લીટ આપણી જોડે આવી જશે. પરંતુ અહીંયા તમને ખ્યાલ હોય તો કે બરાબર ટુ પાઈ બાય લેમ્બડા થાય છે. કેની વેલ્યુ કેટલી થાય? ટુ પાઈ બાય લેમ્બડા. એને આપણે તરંગ સદિશ કહેવાશે. કેને કહીશું? તરંગ સદિશ. તો જુઓ વેલ્યુ આપણે મૂકી દઈએ, મહત્તમ તીવ્રતા કરતાં અડધી તીવ્રતા થાય છે તો આઈ બરાબર પણ આપણે મૂકીશું મહત્તમ એટલે કે આઈ ઝીરો બાય ટુ મૂકી દઈશું. સિમ્પ્લિફિકેશન આપીએ આપણે તો આઈની જગ્યાએ આપણે આઈ ઝીરો બાય ટુ ઇક્વલ્સ ટુ આઈ ઝીરો કોસ સ્ક્વેર કે મીન્સ ટુ પાઈ બાય લેમ્બડા ઇન્ટુ આર વન માઇનસ આર ટુ. આર વન માઇનસ આર ટુને શું કહેવાશે બગા? જ્યાં આર વન માઇનસ આર ટુ બરાબર પદ તફાવત એમ તો કહીશું ડી સાઇન થીટા. પદ તફાવતનું ફોર્મ્યુલા કેટલું થાય? ડી સાઇન થીટા થશે. તો એની જગ્યાએ આપણે રાખી દઈએ ડી સાઇન થીટા ડિવાઇડેડ બાય ટુ. આ સિમ્પલ કન્ડિશન, બધાની વેલ્યુ આપણે મૂકી દીધી. કોની કોની વેલ્યુ મૂકી? પહેલાં તો તીવ્રતા અડધી થઈ જાય છે એટલે કે આઈ બરાબર આઈ ઝીરો બાય ટુ. પછી કે એટલે કે તરંગ સદિશની વેલ્યુ મૂકી દીધી ટુ પાઈ બાય લેમ્બડા, અને આર વન માઇનસ આર ટુની જગ્યાએ આપણે ડી સાઇન થીટા મૂકી દીધું જેને આપણે પથ તફાવત કહીએ છીએ. અહીંયા આઈ ઝીરો કેન્સલ થઈ જશે બંને બાજુથી. સો વધશે વન બાય ટુ ઇક્વલ્સ ટુ કોસ સ્ક્વેર ટુ ટુ કેન્સલ થઈ જશે. સો બ્રેકેટમાં વધશે પાઈ ડી સાઇન થીટા ડિવાઇડેડ બાય લેમ્બડા. આટલી કન્ડિશન બાકી રહી. ચલો કોસ સ્ક્વેર છે તો સ્ક્વેરનું આપણે સ્ક્વેર રૂટ કરી દઈએ, બંને બાજુ વર્ગમૂળ આપણે કરી દઈએ. બંને બાજુ વર્ગમૂળ કરતા વર્ગમૂળ કરીએ તો વન બાય સ્ક્વેર રૂટ ટુ મળશે, સામે મળશે કોસ બ્રેકેટમાં પાઈ ડી સાઇન થીટા ડિવાઇડેડ બાય
लेम्बड़ा। चलो अहीं कॉस छे तो वन बाय रूट टू माटे कॉसनी वेल्यू केटली थवानी बगा, तो वन बाय रूट टू माटे कॉसनी वेल्यू थशे कॉस पाई बाय फोर, कॉस पिस्तालीस। तो अहीं अभी सामे भी कॉस आपणे कर दीए पाई डी साइन थीटा डिवाइडेड बाय लेम्बड़ा। चलो कॉस कॉस एंगल जतो रहेशे, कॉस नी वेल्यू सेम होय तो अहीं आपणे करीशुं पाई बाय फोर इज इक्वल्स टू पाई डी साइन थीटा डिवाइडेड बाय लेम्बड़ा। बंने साइड थी पाई बी कट थी जैसे। अपने यहाँ वेल्यू शोधवानी छे थीटा नी, सो साइन थीटा इज इक्वल्स टू अपने वेल्यू मळशे लेम्बड़ा बाय फोर डी, लेम्बड़ा बाय फोर डी एंड थीटा इज इक्वल्स टू अपने मळशे साइन इनवर्स लेम्बड़ा डिवाइडेड बाय फोर डी। सो आ थई गयो आपणो थीटा नी वेल्यू जे आपणे शोधवानुं कीधेलुं छे કે કોણીય અંતર કેટલું થશે તો આપણે આ રીતે શોધી શકીશું। બે સ્લિટ વચ્ચેનું અંતર આપેલું હોય, લેમ્બડા આપેલું હોય, તો ડાયરેક્ટ આપણે વેલ્યુ મૂકીને પડદા પરના મધ્યસ્થ સલાકાથી જે કોઈ પણ બિંદુ હોય એની તીવ્રતાના આધારે આપણે એનું અંતર શોધી શકીશું। તો આ ફોર્મ્યુલા પણ તમે યાદ રાખી શકો બગા, સ્લિટની પહોળાઈના ઉપર ખાલી આધાર રાખે છે, એકદમ સિમ્પલ છે। જો આ ક્વેશ્ચનમાં યંગના પ્રયોગની ગોઠવણીમાં 1.5 વક્રી ભવનાંકવાળી કાચની પ્લેટ દાખલ કરવામાં આવે ત્યારે 6000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈના પ્રકાશથી મળતી વ્યતિકરણ બાટની મધ્યસ્થ સલાકા ચોથા ક્રમની પ્રકાશિત સલાકા પર સંપાત થાય છે, ચોથા ક્રમની પ્રકાશિત સલાકા ઉપર સંપાત થાય છે, તો કાચની પ્લેટની જાડાઈ કેટલી હશે? તો પહેલાં તો હું તમને એક ફોર્મ્યુલા બતાવું છું, એ ફોર્મ્યુલા તમારે યાદ રાખવાનું। ફોર્મ્યુલા ટી એટલે કે જાડાઈ બરાબર એક્સ ડી ડિવાઈડેડ બાય કેપિટલ ડી મ્યુ માઇનસ વન, કેપિટલ ડી મ્યુ માઇનસ વન। ઓકે, હવે કેપિટલ ડી એક્સ ડી બાય ડી એની વેલ્યુ કેટલી થાય? પરંતુ એક્સ ડી ડિવાઈડેડ બાય કેપિટલ ડી એની વેલ્યુ કેટલી થશે? તો અહીંયા આપણે ક્વેશ્ચનમાં કીધેલું છે, જુઓ ચોથા ક્રમની અપ્રકાશિત સલાકા, કયા નંબરની કીધેલી છે? ચોથા ક્રમની અપ્રકાશિત સલાકા આપણને કીધેલું છે। તો ચોથા ક્રમની અપ્રકાશિત માટેનો ફોર્મ્યુલા કયું રહેશે? પહેલાં તો અપ્રકાશિત સલાકા માટેનું અંતર આપણે જોઈએ, અપ્રકાશિત સલાકા માટેનું અંતર, સો એનો ફોર્મ્યુલા રહેશે એક્સ એન ઇઝ ઇક્વલ્સ ટુ ટુ એન માઇનસ વન લેમ્બડા બાય ટુ ઇન્ટુ ઇન્ટુ કેપિટલ ડી ડિવાઈડેડ બાય સ્મોલ ડી। અહીં આપણે વેલ્યુ મૂકી દઈએ બધાની, એક્સ ફોર, સો ટુ ઇન્ટુ ફોર માઇનસ વન લેમ્બડા કેપિટલ ડી ડિવાઈડેડ બાય ટુ ડી, સો ચાર તો આઠમાંથી એક જશે તો સાત વધશે, એક્સ ફોર ઇક્વલ્સ ટુ સેવન બાય ટુ, સેવન બાય ટુ ડી બાય ડી લેમ્બડા બાય સ્મોલ ડી। એક્સ ફોરની વેલ્યુ આપણે અહીંયા મૂકી દઈએ, જો આપણે ફોર્મ્યુલામાં વેલ્યુ મૂકી દઈએ ડી ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ, એક્સની જગ્યાએ શું મૂકીશું આપણે? એક્સની જગ્યાએ આપણે મૂકીશું સેવન બાય ટુ ઇન્ટુ લેમ્બડા કેપિટલ ડી ડિવાઈડેડ બાય સ્મોલ ડી ઇન્ટુ બાકીની બધું એક્સ સિવાયનું લખી દઈએ એક્સ ડિવાઈડેડ બાય ડી મ્યુ માઇનસ વન। તો જુઓ સ્મોલ ડી અને કેપિટલ ડી કટ થઈ જશે, સો ટી ઇઝ ઇક્વલ્સ ટુ વેલ્યુ વધશે આપણી જોડે સેવન બાય ટુ ઇન્ટુ લેમ્બડા, લેમ્બડા એટલે કે તરંગ લંબાઈ, તરંગ લંબાઈ કેટલી આપેલી છે આપણને? 6000 એંગસ્ટ્રોમ,
एंगस्ट्रॉम एटले के 10^-10 પછી મ્યુ માઇનસ વન, મ્યુ એટલે કે વક્રી ભવનાંક 1.5-1, સિમ્પ્લિફિકેશન આપીએ આપણે 7/2 × 6×10^-7 / 0.5, અને આનું સિમ્પ્લિફિકેશન આપીશું તો આપણને આન્સર મળશે 4.2 × 10^-6 મીટર, જે આપણો કરેક્ટ આન્સર છે. 4.2 × 10^-6 સી આપણો કરેક્ટ આન્સર છે. ઓકે, આજના લેક્ચરમાં બકા આપણે અહીંયા સુધી રાખીએ છીએ, પણ આ બધા જ એમસીક્યુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હતા, ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના. આટલા કરશો તો બીજા ઘણા તમને આવડશે. હજી બી નેક્સ્ટ લેક્ચરમાં આપણે કરાવીશું બીજા એમસીક્યુ. સો પહેલાં આટલા તમે પરફેક્ટ કરી દેજો, આ લખીને સમજીને મારામાં મોકલજો. પીડીએફ આપવી જોઈએ,